નમસ્કાર. શિક્ષણ પ્રેરણા પુષ્પ વેબસાઇટ માં હું મળતો કરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 10 ગણિત વિષયમાં આકરશાસ્ત્ર ચેપ્ટર નો અભ્યાસ અહીંયા આપણે કરશું, જેની અંદર આપણે પ્રકરણ 15 જેમાં શરૂઆતમાં આપણે તેમાં પૂછાતા પ્રકરણની મહિમા અને એની અંદર પૂછાતા માર્ક્સ નું ભારણ એ બોર્ડની પરીક્ષામાં 8 ગુણનું પૂછાય છે અને તેની અંદર ખાસ કરીને કયા કયા પાર્ટ પૂછાય તો એ માહિતીનો મધ્યસ્થ બહુલક વર્ગીકૃત માહિતી માટે અને એના વચ્ચેનો સંબંધ અને સંચયાવૃત્તિ વક્ર ખાસ કરીને એમાં વર્ગીકૃત અને અવર્ગીકૃત માહિતી વિશે અભ્યાસ કરવાનો હોય છે અને વર્ગીકૃત માહિતી છે એ વર્ગોમાં વિભાજન કરવાની જે ક્રિયા છે એ વર્ગીકરણને આપણે વર્ગીકૃત માહિતી કહીએ છીએ. ત્યારબાદ આવૃત્તિ શબ્દમાં વારંવાર આપણે જોવા મળશે, જે ચલના મૂલ્યનું જે પુનરાવર્તન પેશાવતી સંખ્યા છે એને આપણે આવૃત્તિ કહીએ છીએ અને એ બે ચલ વચ્ચે જે કિંમત હોય એ અંતરાલને આપણે બે વચ્ચેનો અંતરાલ કહીએ છીએ કે વર્ગ કહીએ છીએ. તો અહીંયા આપણે વર્ગીકૃત માહિતીનો મધ્યક મેળવવા માટેની 3 રીત છે, સીધી રીત, સૂત્રો કેવી રીતના હોય પેલા આપણે તેને મેળવવા માટે સીધી રીતે જે મધ્યક મેળવાય છે એમાં xi છે એ વર્ગની મધ્ય કિંમત છે, fi છે એ વર્ગની આવૃત્તિ છે. બીજું સૂત્રમાં ખાસ જરૂર પડે છે મધ્ય કિંમત, તો મધ્ય કિંમત મેળવવા માટે વર્ગની ઉર્ધ્વ સીમા અને અધ્વ સીમાના સરવાળા આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે બે વડે ભાંગીએ તો આપણને મધ્ય કિંમત છે એ મળતી હોય છે. ત્યારબાદ ધારેલા મધ્યકની રીતે એક્સ બરાબર એક્સ બાર કરી છે એ પ્લસ સિગ્મા fi dI ભાંગ્યા સિગ્મા fi. સિગ્મા fi એટલે કે અવલોકનોની સંખ્યા આપણે અહીંયા બતાવે છે સૂત્રો છે એ આપણે યાદ રાખવા પડે અને એ છે એ ધારેલો મધ્યક છે. ત્યારબાદ ખાસ કરીને મધ્યસ્થ મેળવવાનું, મધ્યસ્થ બાદ મધ્યસ્થ, મધ્યસ્થને આપણે સંકેતમાં એમ વડે દર્શાવીએ છીએ અને એનું સૂત્ર છે એલ પ્લસ એન બાય ટુ માઇનસ સી એફ અપોન એફ આખો કૌંસ અને એને ગુણ્યા સી. એલ છે એ અધસીમા બિંદુ છે જે તે વર્ગની અંદર ધારેલું હોય ત્યાં, અવલોકનોની કુલ સંખ્યા, સંચય આવૃત્તિ સી એફ છે, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ અને સી આગળ કીધું વર્ગ લંબાઈ. ત્યારબાદ ત્રીજું સ્ટેપ છે બહુલક, બહુલક મેળવવા માટે આપણે અહીંયા બહુલકી વર્ગનું અધસીમા બિંદુ, વર્ગ લંબાઈ, બહુલકી વર્ગની આવૃત્તિ એક એફ વન એફ જીરો એક બહુલકી આગળના વર્ગની આવૃત્તિ અને પછીના વર્ગની આવૃત્તિ આપણે એફ ટુ કહીએ છીએ અને એને બે વડે ગુણીને છેદમાં એફ જીરો અને એફ ટુ વડે ભાંગીએ અને એને સી વડે ગુણીએ ત્યારે આપણને બહુલક મળે છે. તો આ સૂત્રો આપણે અહીંયા વખતે રાખવા પડે, ખાસ કરીને જયારે મધ્યસ્થ મેળવવાનો હોય ત્યારે આપણે એ અવલોકનો આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના હોય છે અને મધ્યમાં આવતો અવલોકન આપણે મધ્યસ્થ કહીએ છીએ. જો અવલોકનની સંખ્યા છે એ યુગ્મ અને અયુગ્મ એટલે કે એકી અને બેકી, અયુગ્મ એટલે એકી અને યુગ્મ એટલે જોડું બેકી, તો ક્યાં ક્યાં સૂત્રનો ઉપયોગ થાય જેને આપણે જોઈ શકીએ છીએ. એન પ્લસ વન ભાંગ્યા બે નું અવલોકન છે મધ્યસ્થ થાય, એટલે કે 5 અવલોકન હોય તો ત્રીજું અવલોકન છે એ વચ્ચેનું અવલોકન થાય ને વચ્ચેનું અવલોકન એનું મધ્યસ્થ બને. એ પ્રમાણે જો બેકી સંખ્યા હોય 6 અવલોકન હોય તો પહેલું બીજું છોડી દેવાનું, ત્રીજું અને ચોથું એ વચ્ચેના અવલોકન હશે, બંનેનો સરવાળો અને બેવડો ભાંગીએ ત્યારે આપણને મધ્યસ્થ મળે છે. આમ આ સૂત્રો છે આપણે યાદ રાખવાના અને એના આધારે